हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारू स्वागत है। आज आपणे बनावीशुं खाटा मीठा लसणिया गाजरनी रेसिपी। गुजरातीओना घरमां बनता ज होय छे। तो अत्यारे शियाळामां मार्केटमां गाजर खूब ज जोवा मळे छे। तो मित्रों, गाजर आपણા शरीरमां रहेल कफने दूर करे छे। खूब ज लाभकारी अने गुणकारी छे। तो चलो खाटा मीठा स्वाद साथे रेसिपी स्टार्ट करिए। रेसिपी स्टार्ट करिए पहला जो तमने मारी रेसिपी गमती होय ने हजू सुधी चेनल ने सब्सक्राइब न करी होय तो प्लीज सब्सक्राइब करजो અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન મળતા રહે। સૌથી પહેલા કાઠિયાવાડી ખાટા મીઠા લસણિયા ગાજર બનાવવા માટે મેં અહીંયા ગાજરને ધોઈ સાફ કરીને તેની છાલ ઉતારીને તેના મોટા ટુકડા કરી લીધા છે। હવે ગાજરને લાંબી ચીરોમાં સમારી લેશું। તો આ રીતના બે ભાગ કરીશું અને પછી તેનો વચ્ચેનો જે પીળો ભાગ હોય છે તેને ચપ્પા વડે કાઢી નાખીશું। તેને ખાવામાં ઉપયોગમાં ના લેવો, તેનાથી આપણને પિત્ત થાય છે। જો ચીરોમાં થોડો પીળો ભાગ રહી ગયો હોય તો તેને કાઢી નાખીશું। તો આ રીતના આપણે બધા ગાજરને સમારી લેશું। તો ગાજરની ચીરો તૈયાર થઈ ગઈ છે। તો આ રીતના લાંબી સમારવાની છે। મેં અહીંયા 2 ટમેટાને નાના ટુકડામાં સમારી લીધા છે। તો તેને બાઉલમાં લઈશું। તેમાં 1 ચમચી ખાંડ, સ્વાદ અનુસાર નિમક અને 2 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ। ચપટી હિંગ ઉમેરીશું અને પછી ગાજરની ચીરો ઉમેરી દેશું। સાથે 1 ચમચી લસણ અને લાલ મરચાંની પેસ્ટ ઉમેરીશું અને 2 ચમચી તેલ ઉમેરીને બધું સારી રીતના મિક્સ કરી દઈએ। બાળકોથી લઈને મોટા સુધી બધાના માટે ગાજર બહુ જ ગુણકારી છે। તો ગાજરની સિઝનમાં ગાજરનું વધારેથી વધારે સેવન કરવું જોઈએ। સલાડ કે જ્યુસ કે હલવો બનાવીને તમે ગમે તે રીતે ખાઈ શકો છો। આને તમે 2-3 કલાક રહેવા દેશો એટલે તેમાં નિમક અને ખાંડ બરાબર મિક્સ થઈ જશે, એટલે તેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે। ખાંડ તમારે ના નાખવી હોય તો સ્કીપ પણ કરી શકો છો। હવે તેમાં ફ્રેશ ધાણા ભાજી ઉમેરીશું અને સારી રીતના મિક્સ કરી લઈએ। ગાજર ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે અને સાથે સાથે ખૂબ જ ગુણકારી પણ છે। આપણા દેશમાં ગાજરને હલવો, જ્યુસ અને સલાડમાં ખૂબ જ ઉપયોગમાં લેવાય છે। તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી કાઠિયાવાડી ખાટા મીઠા ગાજર। તો તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું। જો તમને રેસીપી સારી લાગી હોય તો જરૂર એક વખત ટ્રાય કરજો। તો સારું ખાઓ, ખુશ રહો। આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર। મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। ફરી મળીશું નવી રેસીપી સાથે। જય શ્રી કૃષ્ણ।